નમસ્કાર મિત્રો, વેલકમ ટુ યુએસ એજ્યુકેશન। આપણે ગયા લેક્ચરમાં આ બહુપદીની અંદર જોયું હતું કે સુરેખ બહુપદીનું શૂન્ય છે, એટલે કે ખાલી આલ્ફાને આપણે શૂન્ય કહેતા હતા, તો એ શૂન્ય શું મળતું હતું? -b/a। દ્વિઘાત બહુપદીની અંદર શૂન્યનો સરવાળો કરતા હતા, એટલે કે આલ્ફા અને બીટા આ બંનેને જો આપણે શૂન્ય કહી દેતા હતા, તો એ બંનેનો જો સરવાળો કરીએ તો આપણને સરવાળો મળતો હતો -b/a। દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર કરતા હતા, એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા આ બંનેને શૂન્ય કહેતા હતા અને એનો ગુણાકાર કરતા હતા, તો એ ગુણાકાર આપણને મળતો હતો c/a જેટલો। હવે આગળ આપણે જોઈએ તો ત્રિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા વત્તા ગેમા બરાબર આપણને શું મળશે? તો -b/a। આની અંદર હવે જો આલ્ફા બીટાનો સરવાળો કરીએ, બીટા ગામાનો સરવાળો કરીએ અને આલ્ફા ગામાનો સરવાળો કરીએ તો આપણને શું મળે? તો આલ્ફા વત્તા આલ્ફા બીટા વત્તા બીટા ગામા વત્તા આલ્ફા ગામા બરાબર c/a। અને જો 3 એ 3નો ગુણાકાર કરીએ, આલ્ફા બીટા અને ગામા આ 3નો ગુણાકાર કરો તો તમને મળે -d/a। હવે આ a b c અને આ d આ શું છે? તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ કે જે આપણે દ્વિઘાત બહુપદી અથવા તો સુરેખ બહુપદી અથવા તો ત્રિઘાત બહુપદીના જે પ્રમાણિત સ્વરૂપો જોયા હતા, કયા કયા જોયા હતા? તો સુરેખ બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ હતું ax વત્તા b, દ્વિઘાતનું હતું ax વર્ગ વત્તા x bx વત્તા c, અને ત્રિઘાતનું હતું ax3 વત્તા bx વર્ગ વત્તા cx વત્તા d। તો જ્યાં a b c અને d શું છે? તો આ બધાના સહગુણક છે। તો આમાં જો ખાલી a અને b જ આવશે, આની અંદર આવશે a b અને c, અને આની અંદર આવશે a b c d। હવે દરેકનો સરવાળો છે એ સરખો છે। જો આલ્ફા છે શૂન્ય, પેલું સુરેખ બહુપદીનું એ સરખું છે। પછી આલ્ફા ઇન્ટુ બીટા છે, આલ્ફા પ્લસ બીટા છે, તો એની અંદર એ -b/a આવે છે। ત્રણેયનો સરવાળો કરો છો આલ્ફા વત્તા બીટા વત્તા ગામા, તો એ -b/a આવે છે, એટલે કે એ વસ્તુ સરખી છે। આટલી વસ્તુ યાદ રાખજો આ સૂત્રો। હવે આગળ આપણે જોઈએ તો આગળ અંદર આપ્યું છે આપણને કે દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો અને તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો। તો મિત્રો આની અંદર શૂન્ય શોધતા આપણે આગલા લેક્ચરમાં જોયું હતું કઈ રીતના આપણે શૂન્ય શોધતા હતા। તો કઈ રીતના શોધતા હતા? 8 × 8 આનો ગુણાકાર કરતા હતા અને ભાગ પાડી અને આપણે 2 લાવવાના હતા। તો 8 × 8 થાય, પછી 4 × 2 8 થાય, અને બીજું કાંઈ આવે નહીં 8ની અંદર। તો આ બંનેમાંથી સરવાળા અને બાદબાકી કરીને 2 આપણને શેની અંદર મળે? તો આમાં તો કાંઈ મળે નહીં, 8 ને 1 9 થાય, ને 8માંથી 1 જાય તો 7 આવે। તો 4 × 2 8 થાય, પણ 4માંથી 2 જાય તો આપણને 2 મળી જાય। તો શું કરશું આપણે? x2 એમના એમ રાખશું, -4x લખશું, -2x લખશું, -8 લખશું। હવે જો આ બંને આપણે માઇનસ રાખીએ તો 4 ને 2 તો 6 થઈ જાય। આપણે લાવવાના છે -2x, એટલે મોટાને આપણે માઇનસ રાખશું, નાનાને આપણે પ્લસ કરી દઈશું। હવે આગળ શૂન્ય શું શોધશું આપણે? તો આ બંનેમાંથી x કોમન છે, તો બંનેમાંથી x આપણે સામાન્ય કાઢશું। અહીંયા મળશે x ઓછા અહીંયા મળશે 4, અહીંથી x નીકળી જશે, વત્તા આમાંથી 2 કોમન કાઢીએ આપણે, તો અહીંથી 2 નીકળી ગયા, શું વધ્યું? x ઓછા આમાંથી 2 જાય તો 4 × 2 8, એટલે અહીંયા મળશે 4। હવે જો આ બંને એક વખત છે તો લખાશે 4x - 4, અને આ બંને એક વખત લખાશે એટલે કે x + 2। બંનેને શૂન્ય સાથે સરખાવો તો x - 4 બરાબર 0 અને x વત્તા 2 બરાબર 0। બરાબરની ઓલી બાજુ જવા દો તો x બરાબર -4 ઓલી બાજુ જાય તો +4, અને x બરાબર +2 ઓલી બાજુ જાય તો -2। તો આપણને આ બહુપદીના શૂન્યો મળ્યા 4 અને -2। હવે એને શું કરવાનું છે? આપણે શૂન્યો સાથેનો સહગુણક ચકાસવાનો છે, શૂન્યોના સરવાળા સાથેનો, શૂન્યના બાદબાકી સાથેનો। આને પ્રમાણિત સ્વરૂપ સાથે લખીએ આપણે। શું હોય પ્રમાણિત સ્વરૂપ? ax2 વત્તા bx વત્તા c। એની નીચે આ લખી નાખો તો x2 ઓછા 2x ઓછા 8। તો જો તમને a b અને c તરીકે શું દેખાય છે? તો a બરાબર કાંઈ નથી, તો a બરાબર 1 રાખશું। b બરાબર શું છે? 2 છે, પણ કેવા 2 છે? -2 છે। અને c બરાબર શું છે? 8 છે, પણ કેવા 8 છે? -8 છે। તો આપણને a b અને c મળી ગયા। હવે આપણે શોધીએ આલ્ફા પ્લસ બીટા। આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર શું હતું? -b/a। માઇનસ એમના એમ રાખીએ, b ની કિંમત શું છે? -2/a, એની કિંમત શું છે? 1। -2/1, અને આગળ એ માઇનસ છે, માઇનસ પ્લસ થઈ જાય, એટલે 2/1 બરાબર 2। તો આલ્ફા અને બીટાનો સરવાળો કેટલો મળવો જોઈએ આપણને? 2। આને આલ્ફા કહીએ, આને બીટા કહીએ, તો 4 વત્તા -2 બરાબર 4 ઓછા 2 બરાબર 2।
હવે આલ્ફા ઇન્ટુ બીટા શું હતું? સી છેદમાં એ. સી બરાબર શું મળ્યું હતું આપણને? -8 અને એ બરાબર શું મળ્યું હતું? 1. -8 છેદમાં 1 છે એટલે આપણને મળે ખાલી -8. તો આ બંનેનો ગુણાકાર કરો 4 ગુણ્યા 2 બરાબર આપણને શું મળવું જોઈએ? 8. આ બે માઇનસ છે એટલે શું મળશે આપણને? -8. મિત્રો આશા રાખું છું તમને ખ્યાલ આવતો હશે કઈ રીતના દાખલો ગણાય છે. આગળ બીજો દાખલો જોઈએ તો 4s² - 4s + 1. આના સૌથી પ્રથમ શૂન્ય આપણે શોધી નાખીએ તો 4 × 4. તો 4 × 4 મળશે અને 2 × 4 મળશે. આમાંથી કયું આવશે કે સરવાળા બાદબાકી કરીને આપણને 4 મળે? તો આપણે વાપરશું 2 અને 2. તો અહીંયા લખશું આપણે 4s² - 2s - 2s + 1. જો -2s અને -2s નો સરવાળો થઈ અને આપણને -4s મળી જશે. તો ફરીથી આગળ વધીએ આપણે. તો આ બંનેમાંથી કોમન નીકળે છે 2s. તો 2s કોમન કાઢશો તો અહીંયા વધશે 2. s² છે એમાંથી વધશે s. આ બંને 2s છે આખે આખા નીકળી જશે તો એના બદલે આપણને ખાલી મળશે 1. આમાંથી જો આ ઓછા છે અને આ વત્તા છે આપણે આવું લાવવાનું છે. તો આમાંથી -1 આપણે કોમન કાઢી લઈએ તો આપણને શું મળશે? 2s. આ પ્લસ થઈ જશે, પ્લસ છે તો માઇનસ થઈ જશે અને મળશે 1. હવે જો આ બંને સરખું છે તો આપણે લખશું 1 વખત અને આ બંનેને જોડે લાવો તો 2s - 1 એ બીજું થઈ જશે. આ બંનેનો 0 સાથે સરખાવો તો 2s - 1 બરાબર 0 અને 2s - 1 બરાબર 0. 1 ઓલી બાજુ જશે તો 2s બરાબર 1 પ્લસ થઈ જશે, માઇનસ છે એટલે. આમાંથી 1 ઓલી બાજુ જાય તો 2s બરાબર 1. આ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે. બંને આમ તો સરખું જ છે. s બરાબર 2 ઓલી બાજુ જાય તો ગુણાકારમાં છે તો ભાગાકારમાં જતા રહેશે. આની અંદર એનું એ જ થશે. s બરાબર 1/2. તો આપણને 2 શૂન્ય મળે, 1/2 અને 1/2. હવે આની અંદર પહેલાં આપણે અત્યારે સરવાળો કરી નાખીએ કે આનો સરવાળો શું મળે? આલ્ફા પ્લસ બીટા બરાબર 1/2 વત્તા 1/2. આ શું છે? અડધું અને અડધું મતલબ શું થઈ જશે? 1 થઈ જશે. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1/2 ગુણ્યા 1/2. બંનેનો ગુણાકાર કરો 1 × 1 અને 2 × 4. તો આપણને આ જવાબ ઓલા સૂત્રના આધારે મળવો જોઈએ. તો આપણો દાખલો સાચો છે. હવે એની અંદર જો આપણે સરખાઈએ પ્રમાણિત સ્વરૂપ સાથે ax² + bx + c. આની નીચે આ લખી નાખો 4s² - 4s + 1. હવે જો a બરાબર શું મળે છે તમને? 4. b બરાબર શું મળે છે? -4. c બરાબર શું મળે છે? 1. લખો ફરીથી આલ્ફા પ્લસ બીટા બરાબર -b છેદમાં એ, જે આપણું સૂત્ર હતું. માઇનસ એમના એમ રાખશો, બીના બદલે શું મૂકશો? -4. એના બદલે કેટલા મૂકશો? 4. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 4/4. 4 × 4 ને 4 × 4 બરાબર મળ્યા 1. જો આલ્ફા પ્લસ બીટાનો સરવાળો આપણને કેટલો મળતો હતો? 1. એટલે આપણે આ બંનેને સરખાઈએ છીએ. હવે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું હતું? સી છેદમાં એ. સી બરાબર કેટલા છે આપણી જોડે? 1 છે. એ બરાબર કેટલા છે આપણી જોડે? 4 છે. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1/4. અહીંયા જો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1/4. તો મિત્રો દાખલા આવી રીતના ગણવાના છે. પહેલાં આવી રીતના આપણે જે શૂન્ય આગળના લેક્ચરમાં શોધતા શીખ્યા હતા અથવા તો 9મા ધોરણમાં શોધતા શીખ્યા હતા એવી રીતના શૂન્ય શોધી નાખવાના. શૂન્ય શોધ્યા પછી એ બંનેનો સરવાળો અને ગુણાકાર કરી નાખવાનો, જે બંને શૂન્ય મળે છે એનો. એ કર્યા પછી આપણે આ લેક્ચરની અંદર જે ઓલા સૂત્રો જોયા કે આલ્ફા પ્લસ બીટા, આલ્ફા ઇન્ટુ બીટા, એની અંદર આજે આવી રીતના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવી અને -b છેદમાં એ, c છેદમાં એ મૂકી અને જોઈ લેવાનું કે આપણે જે આ સરવાળા કર્યા હતા એ બરાબર હતા કે નહોતા. આ લેક્ચરનો ત્રીજો અને છેલ્લો દાખલો જોઈ લઈએ. તો એની અંદર આપ્યું છે 4u² + 8u. હવે આને આપણે, તમે ઓલો દાખલો આગળ આપણે જોયો તો ગયા લેક્ચરની અંદર, એ જ દાખલો છે. આની અંદર તમારે કોમન કાઢવું હોય તો આ બંનેમાંથી આપણે 4u કોમન કાઢી લઈએ. તો આમાંથી 4 નીકળી જશે, u કોમનમાંથી ખાલી u તમને વધશે, આમાંથી ખાલી 2 વધશે અને આ તો એમના એમ છે જ તે. હવે આ બંનેને 0 સાથે સરખાવો તો 4u બરાબર 0 અને u વત્તા 2 બરાબર 0. u બરાબર 0/4 એટલે થઈ જશે 0 અને u બરાબર 2 ઓલી બાજુ જશે તો એ થઈ જશે -2. તો આપણને 2 શૂન્ય મળ્યા, એક 0 મળ્યો અને એક -2 મળ્યું. હવે આલ્ફા પ્લસ બીટા આપણે શોધીએ તો થઈ જશે 0 વત્તા -2 બરાબર 0ની અંદર -2 ઉમેરો તો -2 મળે આપણને. અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું થશે? 0 ઇન્ટુ -2 બરાબર 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર થાય તો જે 0 મળે. હવે જો આપણે પ્રમાણિત સ્વરૂપ શું હતું? ax² + bx + c.
આની સાથે આના સરખાવો તો 4u² વત્તા 8u વત્તા 0. કેમ 0? કારણ કે અહીંયા કાંઈ આપણને આપેલું નથી. હવે a બરાબર શું મળશે આપણને? 4. b બરાબર શું મળશે આપણને? 8. અને c બરાબર શું મળશે આપણને? 0. મિત્રો, આલ્ફા પ્લસ બીટા દ્વિઘાત બહુપદી માટે શું મળશે? -b/a. આલ્ફા ઇન્ટુ બીટા આપણને દ્વિઘાત બહુપદી માટે શું મળશે? c/a. માઇનસ એમના એમ રાખો. બીના બદલે કેટલા મૂકવાના છે? 8. એના બદલે કેટલા મૂકવાના છે? 4. 4 એકુ 4 અને 4 દુ 8 બરાબર જવાબ મળશે 2. 12 માઇનસ છે તો જવાબ મળશે -2. જો આલ્ફા પ્લસ બીટા આપણને શું મળતું હતું? -2. તો બંને સરખા છે. આલ્ફા ઇન્ટુ બીટા c બરાબર છે 0 અને a બરાબર છે 4. મિત્રો, કોઈ પણના અંશમાં 0 હોય તો એનો જવાબ શું થઈ જશે? 0 થઈ જશે. તો જો બંને સરખાઈ જો આલ્ફા ઇન્ટુ બીટા આની અંદર પણ 0 મળતા હતા, આલ્ફા ઇન્ટુ બીટા આની અંદર પણ 0 મળતા હતા. તો મિત્રો, શાંતિથી આનો અભ્યાસ કરજો. આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. આગલા લેક્ચરમાં આપણે શું જોવાનું છે? તો આપણને પછીથી શૂન્યો આપેલા હશે. એટલે કે ધારો કે 0 અને -2 આપેલા હોય, એના આધારે આપણે આ બહુપદીને શોધવાની હોય કે આ બહુપદી છે એ આ બે શૂન્યો પરથી આપણે શોધી છે. તો એ આગલા લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરશું.